ધોરણ 10 વિષય વિજ્ઞાન આ ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે વિજ્ઞાન વિષયનો અભ્યાસ કરે છે એમને ખબર હશે કે વિજ્ઞાન વિષય છે ને 3 પાર્ટ છે, જેની અંદર આપણે કેમિસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી આ ત્રણેય પાર્ટનો વ્યવસ્થિત અભ્યાસ કરીએ છીએ. પરંતુ મિત્રો તમને ખબર હશે કે જ્યારે કેમિસ્ટ્રી પાર્ટની વાત આવે છે ત્યારે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ થઈ જાય છે. કેમ? તો એનું બહુ સિમ્પલ કારણ છે, કારણ કે કેમિસ્ટ્રી પાર્ટની અંદર તમને ખબર છે રાસાયણિક સૂત્રો આવે છે, રાસાયણિક સમીકરણો આવે છે. હવે કદાચ સૂત્રો આવડી જાય ને એના પરથી સમીકરણ બનાવતા આવડી જાય તો જોડેની અવસ્થાઓ લખો અને જોડે સાથે સાથે એનું તમે સમીકરણનું સમતોલન કરો. ઇન શોર્ટ ઘણી લાંબી પ્રોસેસ થઈ જાય છે. એના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓને સૌથી વધારે માર્ક્સ જો કપાતા હોય છે તો એ હોય છે કેમિસ્ટ્રી પાર્ટની અંદર. તો મિત્રો આજે આપણે કેમિસ્ટ્રી પાર્ટની અંદર જે રાસાયણિક સમીકરણો હોય છે એ સમીકરણનું સમતોલન કેવી રીતે થાય છે એમાં આપણે કોઈ એક પ્રોપર સૂત્ર લઈ અને વ્યવસ્થિત સમીકરણ સમતોલન કરવાના છીએ. તો હેલો મિત્રો, હું છું ડી.એમ પટેલ અને તમારું તમારી ચેનલ ડી.એમ પટેલમાં સ્વાગત છે. ચાલો તો આપણે અહીંયા શરૂઆત કરીએ છીએ પહેલા ચેપ્ટરમાંથી એક સમીકરણ લઈ એનું પ્રોપર સમતોલન કેવી રીતે થાય એ સમજવાના છીએ. તમને ખબર હશે કે પહેલા ચેપ્ટરની અંદર જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એમાં કુલ 5 પ્રક્રિયાઓ આપણે ભણવાની છે, જેની અંદર આપણે કઈ 5 પ્રક્રિયાનો અભ્યાસ કરીએ છીએ તો તમને ખબર છે સંયોગીકરણ, વિઘટન, વિસ્થાપન, દ્વિવિસ્થાપન અને ઓક્સિડેશન રિડક્શન. હવે 5 પ્રક્રિયામાંથી હું કોઈ એક પ્રોપર જે થોડું હાર્ડ સમીકરણ છે, જે થોડું લેન્ધી સમીકરણ છે એ સમીકરણ બનાવી અને એમનું સમતોલન કરવાનો છું. તો ધ્યાન આપીએ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે સમીકરણનું સમતોલન કરવામાં આવે છે. એના માટે હું અહીંયા ઉષ્મીય વિઘટન પ્રક્રિયાનું સમીકરણ લેવાનો છું. ઉષ્મીય વિઘટનનું સમીકરણ જો તમે ટેક્સ્ટ બુકની અંદર જુઓ તો લેડ નાઇટ્રેટ વાળું આપણને આપેલું છે. તો હું અહીંયા સૌથી પહેલા શું લખું છું? લેડ નાઇટ્રેટ, જેનું આપણે સૂત્ર લખીએ છીએ PB બ્રેકેટમાં NO3 બ્રેકેટની બહાર ટ્વાઇસ 2. આને આપણે શેના વડે દર્શાવીએ છીએ? લેડ નાઇટ્રેટ વડે. નેક્સ્ટ ત્યાર પછી ગિવ્સ એટલે કે સામે પ્રક્રિયા કરતા પણ અહીંયા ગરમી આપતા. કેમ? ઉષ્મા છે તો ઉષ્મીય વિઘટન છે તો આપણે શું લખીએ છીએ? ગરમી આપતા. હવે ગિવ્સ સામે શું બને છે? તો લેડ ઓક્સાઇડ, જેનું સૂત્ર છે PbO. લેડ ઓક્સાઇડ જ્યારે આપણે PbNO3 ટ્વાઇસનું વિઘટન કરીએ છીએ તો આપણને શું મળે છે? PbO. પ્લસ જ્યારે NO3 છે ત્યારે NO2 તો પ્રક્રિયામાં સામે બને અને પ્લસ લખાય છે O2. આ મેં શું લખ્યું છે? સમીકરણ. તમને ખબર છે સમીકરણની નીચે આપણે અવસ્થાઓ પણ લખીએ છીએ. જલીય હોય તો એક્વિયસ, વાયુ હોય તો ગેસ, સોલિડ હોય તો ઘન. પરંતુ આજના પાઠમાં આપણે કોઈ અવસ્થા શીખવાના નથી, આપણે માત્ર સમીકરણનું સમતોલન કરતા શીખવાના છીએ સ્ટેપ બાય સ્ટેપ. ઓકે, તો અહીંયા આ સમીકરણને સમતોલિત કરવું છે. સૌથી પહેલા સમતોલન કરવાનો તમને નિયમ ખબર હોવો જોઈએ અથવા સમતોલન કોને કહેવાય એ ખબર હોવી જોઈએ. સમતોલન કોને કહેવાય? તો તમારા નોલેજ માટે આ જે તીર છે, આ તીરની ડાબી બાજુ છે અને આપણે શું કહીએ છીએ? તમને ખબર છે, અને આપણે પ્રક્રિયકો તરીકે ઓળખીએ છીએ. અને તીરની જમણી બાજુ છે જેને આપણે નિપજો તરીકે ઓળખીએ છીએ. તો હવે સામાન્ય ભાષામાં સમીકરણનું સમતોલન કહેવાય કોને? તો જ્યારે તીરની ડાબી બાજુના પ્રક્રિયકો અને તીરની જમણી બાજુના નિપજો આ બંનેમાં પરમાણુની સંખ્યા જો સરખી થાય તો આપણે એવું કહી શકીએ કે આનું સમતોલન થઈ ગયું છે. હવે તમે કોઈ આવું સમીકરણ જુઓ છો તો તમારે કયા મુદ્દાથી શરૂ કરવું અથવા સમીકરણ સમતોલનને કેવી રીતે સમજવું, સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે સમતોલન થાય છે. જુઓ તો હું અહીંયા સમતોલનની શરૂઆત કરું છું. સૌથી પહેલા તમે એ જોઈ લો કે પ્રક્રિયકો બાજુ કયા તત્વના કેટલા પરમાણુ છે. જેમ કે અહીંયા લેડ નાઇટ્રેટના પ્રક્રિયકો તરફ એક જ પરમાણુ છે તો નિપજ તરફ પણ કેટલા છે? એક જ છે. નેક્સ્ટ હવે અહીંયા નાઇટ્રોજન કેટલા છે? તો તમારી પાસે નાઇટ્રોજનની સંખ્યા 2 છે.
હવે અહીંયા નાઇટ્રોજન તમારી પાસે એક જ છે. નેક્સ્ટ ઓક્સિજન જુઓ તો 3 ગુણ્યા 2 6 છે. જ્યારે અહીંયા ઓક્સિજન જુઓ તો 2 પ્લસ 2 4 અને પ્લસ 1 5 છે. એનો મતલબ શું થાય છે કે અહીંયા ઓક્સિજનના પરમાણુની સંખ્યા 6 છે, સામે ઓક્સિજનના પરમાણુની સંખ્યા 5 છે. હવે તમારે એને 6 કરવાની છે, સાથે સાથે અહીંયા એ પણ ધ્યાન આપવાનું છે કે n અહીંયા કેટલા છે 2 છે. જો હું અહીંયા n આગળ 2 મૂકી દઈશ તો 2 ગુણ્યા 2 4 પ્લસ 2 6 અને 1 7 થઈ જશે. તો હવે અહીંયા તમારે સેજ બી કન્ફ્યુઝ કરવાનું નથી. તમારે તમારું સૂત્ર પરફેક્ટલી પહેલું સ્ટેપ ત્યાં ફોકસ કરો કે પરમાણુ એકી અને બેકી સંખ્યામાં ક્યાં છે. બતાવું તમને. જેમ કે અહીંયા તમે જો ઓક્સિજન બેકી સંખ્યામાં છે, જ્યારે અહીંયા જો ઓક્સિજન એકી સંખ્યામાં, જ્યાં સુધી આ એકી સંખ્યામાં હશે ત્યાં સુધી સમીકરણની સમતુલનની પોસિબિલિટી છે એ 50% ઘટી જશે. એટલે તમારે પહેલું સ્ટેપ શું જોવાનું છે કે સમીકરણમાં એકી સંખ્યા કઈ બાજુ છે, પહેલા એમનું સમતુલન કરો. ચલો કે તો અહીંયા હું તમને કહી દઉં ઓ એકી સંખ્યામાં છે એટલે હું નિપજ આગળ પહેલા 2 મૂકી દઉં તો શું થશે, તો ઓક્સિજન બેકી સંખ્યામાં ફેરવાઈ જશે. ક્લિયર? હવે આ મેં પહેલું સ્ટેપ યુઝ કર્યું જેની અંદર મેં તમને સમજાવ્યું કે જે જગ્યાએ એકી સંખ્યા છે અને પહેલા તમે બેકી સંખ્યામાં ચેન્જ કરો, ફેરવી દો. હવે બીજું સ્ટેપ, તમે આવું સમીકરણમાં જ્યારે કોઈ આંકડો લખો, સમીકરણ સમતુલન કરવાની બેસ્ટમાં બેસ્ટ મેથડ એ જ છે કે તમે જે તત્વ અથવા સંયોજન એની આગળ, સૂત્રની આગળ જ્યાં તમે આંકડો મૂક્યો છે એ સૂત્રને પકડી રાખો. ધારો કે મેં અહીંયા ઓક્સિજન કેટલા મૂક્યા છે 2 આગળ, તો હવે આ સૂત્રને છોડવાનું નથી કે અહીંયા 2 મૂકી અને પછી તમે વિચારતા થઈ જશો કે હવે ક્યાં મૂકું, તો એ જવાબ આવવાની સંભાવના ઘટી જાય છે. હવે તમારે આ સૂત્રને ખાલી પકડી જ રાખવાનું છે કે O કેટલા થયા 2, તો PB પણ કેટલા થયા 2. માટે હું અહીંયા PB આગળ પણ કેટલા મૂકી દઈશ 2. આમાં તમારે કોઈ જ મગજ નથી દોડાવવાનું, બહુ સિમ્પલ. પહેલું સ્ટેપ મેં એ જોયું કે કઈ જગ્યાએ એકી સંખ્યાનો આંકડો છે, જ્યાં એકી સંખ્યાનો આંકડો હતો ત્યાં મેં આગળ શું મૂકી દીધા 2. હવે મેં સૂત્રને બીજા સ્ટેપમાં પકડી રાખ્યું કે PB 2 છે નિપજો તરફ, તો પ્રક્રિયકો તરફ 2 કરવા હું આગળ કેટલા મૂકી દઉં છું 2. તો આ પણ સમતોલન, આ પણ સમતોલન. જેની આગળ તમે આંકડો મૂકો છો 2 એ ઓલરેડી બેકી સંખ્યા અને સમતુલનમાં ફેરવાઈ ગયું છે ને હવે આપણે ફેરવવાનું નથી. એવું નથી કે આપણે ચેન્જ કરીશું, ઘટશે તો 3 2. હા, એવું કરવાનું હોય અને તમે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે તમે એમાં પેન્સિલનો ઉપયોગ કરી શકો, જેથી ભૂલ પડે તો તરત જ તમે ત્યાંથી ચેકી અને ફરીથી સુધારી શકો. નેક્સ્ટ ત્રીજા સ્ટેપમાં આપણે શું કરીશું, અહીંયા PB તો 2 થયા. હવે તમારે આ સૂત્રને છોડવાનું નથી, એને પકડી જ રાખવાનું છે. અહીંયા n ની સંખ્યા કેટલી છે 2 અને ગુણ્યા 2, કેમ કે કૌંસની બહાર છે એટલે અહીંયા n તો કેટલા છે 2 અને આગળ પણ કેટલા છે 2. 2 ગુણ્યા 2 કેટલા થશે 4. તો સામે નિપજો તરફ 4 કરવા માટે હું આગળ કેટલા મૂકી દઉં છું 4. તો n કેટલા થઈ ગયા 4 થઈ ગયા. તો અહીંયા જોઈએ 1 2 3 4 સ્ટેપ ફિનિશ થઈ ગયા. હવે અહીંયા પાંચમા અને લાસ્ટ સ્ટેપમાં આપણે બંને બાજુ પ્રક્રિયકો અને નિપજોમાં પરમાણુની સંખ્યાની ગણતરી કરવાની છે. કેમ? કારણ કે આપણે સમતુલન શીખીએ છીએ. સમતુલન એટલે શું? પ્રક્રિયકો નિપજો બાજુ પરમાણુની સંખ્યા સરખી થવી જોઈએ. ચલો અહીંયા ગણતરી કરું છું. PB કેટલા છે 2 છે, તો નિપજો તરફ પણ PB કેટલા છે 2 જ છે. નેક્સ્ટ નાઇટ્રોજન કેટલા છે 2 ગુણ્યા 2 4 છે. તો સામેના ભાગમાં પણ જુઓ કેટલા છે 4 છે. હવે કોણ વધ્યું? ઓક્સિજન. ઓક્સિજન પ્રક્રિયકો તરફ કેટલા છે 3 ગુણ્યા 2 6 અને આગળ પણ કેટલા છે 2, એટલે આ 6 ગુણ્યા 2 કેટલા થશે ટોટલ 12. તો અહીંયા પ્રક્રિયકો તરફ ઓક્સિજનના પરમાણુની સંખ્યા છે 12. તો સામે નિપજો તરફ પણ કેટલી થવી જોઈએ? 12 થવી જોઈએ. ચાલો આપણે ગણતરી કરી લઈએ. PB એની સાથે O કેટલા છે 2, તો હું અહીંયા મૂકી દઉં છું 2 પ્લસ ઓક્સિજન અહીંયા કેટલા છે 4 ગુણ્યા 2
8 અને પ્લસ કેટલા છે 2. જો આપણે ત્રણેયનો સરવાળો કરીએ તો જવાબ કેટલો મળે છે 12. એનો મતલબ પ્રક્રિયકો તરફ પણ ઓક્સિજન 12 છે, નિપજો તરફ પણ ઓક્સિજન 12 છે. એનો મતલબ આ સમીકરણ થઈ ગયું સમતોલિત. તો આપણે આની અંદર સ્ટેપ કયા જોયા? પહેલા સ્ટેપમાં તમે એ જોયું કે તમે નિપજો તરફ અથવા પ્રક્રિયકો તરફ જે બાજુ એકી સંખ્યા છે એને પહેલા એકી સંખ્યામાં ચેન્જ કરો. બીજા સ્ટેપમાં આપણે એ જોયું, હવે સૂત્રને છોડો નહીં, જે જગ્યાએ તમે 1 2 3 જે પણ મૂક્યું છે એની આગળ તમે આંકડો મૂક્યો હોય તો એ સૂત્રમાં જે કોઈ તત્વ હોય એનું સમતોલન જોડે જોડે કરતા જાઓ. મેં અહીંયા 2 મૂક્યા તો આ સૂત્રને પકડી રાખ્યું. અહીંયા નાઇટ્રોજન 4 થયા તો મેં અહીંયા નાઇટ્રોજનને પકડી રાખ્યું. જ્યારે તમે કોઈ સૂત્રને પકડી રાખો છો ત્યારે તમને એનું સમતોલનનો જવાબ ચોક્કસ મળે છે. તો મિત્રો, આજના પાઠની અંદર આપણે કેવી રીતે સમીકરણનું સમતોલન થાય છે એના માટેનું ઉષ્મીય વિઘટનનું પરફેક્ટ સૂત્ર શીખી ગયા. જો તમને વિડીયો ખરેખર ગમે છે તો એને લાઈક જરૂરથી કરજો અને આવા રેગ્યુલર વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.